नमस्कार दर्शक मित्रों, हूँ शीतल मेहता, न्यूज ऑफ कच्छ में आपनु स्वागत छे। आज 2 ऑगस्ट 2022 जोईए आजना समाचार। कच्छ में गायो ऊपर लंपीनो कहर, आज मुख्यमंत्रीए भूज आवी परिस्थिति की समीक्षा करी। आज रोज मुख्यमंत्री श्री भूपेन्द्र भाई पटेल राज्यना पशुधन में व्यापक प्रमाण में जोवा मळेल लंपी स्किन डिसीज थी असरग्रस्त कच्छ जिल्लानी मुलाकाते पहोंच्या हता। कृषि अने पशुपालन मंत्री राघवजी पटेल पण तेमनी साथे जोड़ाया हता। मुख्यमंत्री भूपेन्द्र भाई पटेले भूजना कोड़की रोड खातेना लंपी आइसोलेशन सेंटर अने सुखपर गौ रक्षण संस्था पशु रसीकरण केन्द्रनी मुलाकात लीधी हती, तेमज पशुधन ने अपाई रहेली सारवार संभाळनी जाणकारी मेळवी हती। लंपी रोग थी असरग्रस्त पशुओं ने अलायदा राखवा माटेना आइसोलेशन सेंटर में पशुओं अने व्यवस्थाओनु निरीक्षण करीने विगते माहिती मेळवी हती। मुख्यमंत्रीश्रीए कलेक्टर कचेरी भूज खाते लंपी चर्मरोग वायरस अंगे जिल्ला पदाधिकारीओ अने वहीवटी तंत्रना अधिकारीओ साथे समीक्षा बैठक योजी हती। जिला विकास अधिकारी भव्य वर्माए लंपी रोगनी प्रवर्तमान परिस्थिति अने सघन कामगीरीनी विगते माहिती रजू करी हती। जे पैकी समग्र जिल्लामां 38,141 पशुओं लंपी स्किन डिजीजथी असरग्रस्त थयेला छे। आवा असरग्रस्त पशुओं ने क्वॉरंटाइन करीने आइसोलेशन में राखवा माटे जिल्लाना 10 तालुकाओं में 26 जेटला आइसोलेशन सेंटर ऊभा करवामां आव्या छे। आ आइसोलेशन सेंटर में असरग्रस्त पशुओं की सारवार संभाळ थई रही छे। कच्छ जिल्ला में लंपी स्किन डिसीज ने वधु फैलातो अटकाववा अत्यार सुधी 2,26,000 थी वधु पशुधन नु रसीकरण पशुपालन विभाग अने जिल्ला तंत्र द्वारा हाथ धरवामां आव्यु छे। समग्र राज्य में जे 20 जिल्लाओना पशुधन में आ रोगचाळो जोवा मळ्यो छे ते जिल्लाओ में अत्यार सुधी में 10,06,000 થી વધુ નિરોગી પશુઓનું રસીકરણ થયું છે। જિલ્લા કક્ષાએ આ હેતુસર 6,00,000થી વધુ વેક્સિન ડોઝ પણ ઉપલબ્ધ છે। પશુધનમાં આ લંપી સ્કિન ડિસીઝની સારવાર અને રસીકરણ યુદ્ધના ધોરણે પૂર્ણ કરવા 222 પશુ ચિકિત્સા અધિકારીઓ, 713 પશુધન નિરીક્ષકો સઘન સર્વે સારવાર અને રસીકરણની કામગીરીમાં જોડાયા છે। એટલું જ નહીં, રાજ્યની વેટરનરી કોલેજના સ્નાતક અનુસ્નાતક અને અધ્યાપકો મળીને 107 સભ્યો કચ્છ ઉપરાંત જામનગર, દેવભૂમિ દ્વારકા અને બનાસકાંઠામાં કાર્યરત થયા છે। કચ્છ જિલ્લા વહીવટી તંત્ર સાથે યોજાયેલી સમીક્ષા બેઠકમાં કચ્છ જિલ્લા માટે કામધેનુ યુનિવર્સિટીના વધુ 175 લોકોને મોકલી રસીકરણ સઘન બનાવવાનો નિર્ણય કરવામાં આવ્યો છે। મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલે વેક્સિનેશન સેન્ટરની પણ મુલાકાત લઈને વેક્સિન સ્ટોક, તેની સાચવણી વગેરેની માહિતી મેળવી હતી। આ બેઠકમાં જિલ્લા વિકાસ અધિકારી ભવ્ય વર્મા દ્વારા જણાવવામાં આવ્યું કે જિલ્લામાં 58 જેટલી પશુ ચિકિત્સા એમ્બ્યુલન્સ સેવારત છે। જિલ્લાના 964 ગામોમાંથી 585 ગામોના પશુઓ આ રોગથી અસરગ્રસ્ત છે। 38,000 પશુઓ આ રોગનો ભોગ બન્યા છે। આ પૈકી 3,467 કેસ જ એક્ટિવ કેસ છે। 50,000 પશુઓને સારવાર આપવામાં આવેલી છે। એટલું જ નહીં, 2,26,000 પશુઓનું રસીકરણ કરવામાં આવ્યું છે। કચ્છ જિલ્લામાં રોજ 24,000 પશુઓનું રસીકરણ કરીને બાકી રહેલા 3,30,000 પશુઓનું સઘન રસીકરણ કરવાનો એક્શન પ્લાન જિલ્લા તંત્ર દ્વારા તૈયાર કરવામાં આવ્યો છે। જિલ્લામાં રાજ્ય સરકાર તરફથી વેક્સિનનો પૂરતો જથ્થો ફાળવવામાં આવ્યો છે। મુખ્યમંત્રીએ જિલ્લામાં પશુધનમાં આ લંપી સ્કિન ડિસીઝ વધુ ન ફેલાય તે માટે રોગ ફેલાવતા કીટકોના નિયંત્રણ માટેના પગલાં અને ઉપાયો વધુ સઘન બનાવવા સૂચન કર્યું હતું। તેમણે મૃત પશુઓના વૈજ્ઞાનિક ઢબે નિકાલ થાય તેની તકેદારી રાખવા જિલ્લાના અધિકારીઓને તાકીદ કરી હતી। મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાથે મંત્રી રાઘવજીભાઈ પટેલ સાથે કૃષિ કલ્યાણ, સહકાર અને પશુપાલન વિભાગના અધિક મુખ્ય સચિવ મુકેશ પુરી, મુખ્યમંત્રીના અધિક મુખ્ય સચિવ પંકજ જોશી અને પશુપાલન નિયામક ડૉક્ટર ફાલ્ગુની ઠાકર વગેરે જોડાયા હતા। આ બેઠકમાં જિલ્લા પંચાયત પ્રમુખ શ્રી પારુલબેન કારા, જિલ્લા અગ્રણી કેશુભાઈ પટેલ, વલમજીભાઈ હુંબલ, ધારાસભ્યશ્રીઓ વિરેન્દ્રસિંહ જાડેજા, પ્રદ્યુમ્નસિંહ જાડેજા અને જિલ્લાના અધિકારીઓ ઉપસ્થિત રહ્યા હતા। આજે રાજ્યના માનનીય મુખ્યમંત્રી શ્રી કચ્છ જિલ્લામાં લંપીની પશુઓમાં જે અસર છે એનું જાત નિરીક્ષણ કરવા માટે, પરિસ્થિતિની સમીક્ષા કરવા માટે
आ रोग ने केम नियंत्रण में लेवो एना माटे कच्छ जिल्लाना वहीवटी तंत्र ने शू शू जरूरियात छे, पशुओनी सारवार कई रीते थई छे असरग्रस्त पशुओनी, आ बधी बाबतोनी समीक्षा करवा माटे आजे कच्छ आव्या। कच्छमां बे गौशाळा पांजरापोळोनी मुलाकात लई અને પશુઓની ન્યાયની સ્થિતિની જાણકારી મેળવી, કચ્છના જુદા જુદા આગેવાનો, જુદી જુદી સંસ્થાઓના પ્રતિનિધિઓ સાથે પણ વાતચીત થઈ અને છેલ્લે અહીં જિલ્લાના વહીવટીતંત્ર અધિકારીશ્રીઓ અને પદાધિકારીઓ સાથેની મિટિંગ થઈ, એમાં પણ આખી પરિસ્થિતિની સમીક્ષા થઈ, શું થઈ રહ્યું છે એની જાતમેતી માહિતી મેળવી, સરકાર તરફથી શું જરૂરિયાત છે એની પણ નોંધ લીધી, અને આ રીતે આખી કચ્છની લંપીગ્રસ્ત પશુઓની સ્થિતિ, આ રોગને ફેલાતો અટકાવવા માટેની કાર્યવાહી, સારવારની જે પશુઓને અપાઈ રહી છે એની સ્થિતિ, અને આ રોગ પ્રસરતો અટકે એટલા માટે પશુઓને જે વેક્સિનેશનની કામગીરી થઈ રહી છે એના વિશે પૂરી જાણકારી મેળવી। કચ્છની લંપીની સ્થિતિ અંગે રાજ્ય સરકાર ચિંતિત જ છે। અગાઉ પણ રાજ્યના ચીફ સેક્રેટરીશ્રી, અમારા ખાતાના સચિવશ્રી, પશુપાલન નિયામકશ્રી, આ બધા અધિકારીશ્રીઓએ મુલાકાત લીધી હતી। રાજ્યના મુખ્યમંત્રીશ્રીએ બે વખત આ પ્રશ્ને ઉચ્ચ સ્તરીય મિટિંગ પણ યોજી અને સ્થિતિની સમીક્ષા કરી હતી, અને આજ પોતે જાત નિરીક્ષણ કરી અને સમીક્ષા કરવા માટે આવ્યા છે। એની સાથે જે ચર્ચા થઈ, અહીંયા કોઈ ખૂટતી વસ્તુ હોય તો એની પણ નોંધ લેવાની, થયેલી કામગીરીની પણ નોંધ લેવાની, અને વાસ્તવિકતા શું છે એ સ્થિતિ એને જાતે માહિતી મેળવી છે। અમારી પાસે જે સત્તાવાર આંકડો છે એ મુજબ 1190 જેટલા મૃત્યુઓ પશુઓના લંપીના કારણે થયા છે। પશુઓના મૃત્યુ સંબંધી પણ ચર્ચા થઈ છે, એના નિકાલ માટેની વ્યવસ્થિત સૂચના પણ અપાણી છે, અહેવાલો ટીવી મીડિયામાં જે અહેવાલો આવે છે એની પણ ચર્ચા થઈ છે, એનું પણ સ્પષ્ટીકરણ થયું છે। એટલે આ તમામ બાબતો અંગે વ્યવસ્થિત ચર્ચા વિચારણા થઈ છે અને જરૂરી સૂચનાઓ તંત્ર। કૃમિ મુક્ત બાળક, તંદુરસ્ત બાળક। 10 ઓગસ્ટથી 17 ઓગસ્ટ રાષ્ટ્રીય કૃમિનાશક દિવસ રાઉન્ડ 2022। શું આપ જાણો છો કે કૃમિ સંક્રમણથી બાળકોમાં કુપોષણ અને લોહીની ઉણપ થાય છે, જેના કારણે હંમેશા થાક લાગે છે, સંપૂર્ણ શારીરિક અને માનસિક વિકાસ પૂર્ણપણે થતો નથી। કૃમિ સંક્રમણને અટકાવવું સહેલું છે। 1 થી 19 વર્ષના બધા જ બાળકોને સ્કૂલ અને આંગણવાડીમાં કૃમિ નિયંત્રણ ચાવવાની ગોળી નિઃશુલ્ક આપવામાં આવશે। સ્કૂલ ન જતા અને નોંધાયેલ ન હોય તેવા બાળકોને પણ આ દવા નજીકની આંગણવાડીમાં ખવડાવો। આરોગ્ય અને પરિવાર કલ્યાણ શાખા, જિલ્લા પંચાયત, કચ્છ। ડિવાઇન લાઇફ્સ કચ્છ કેર સુપર સ્પેશિયાલિટી હોસ્પિટલ, દર શનિવારે ફ્રી નિદાન કેમ્પ, સવારે 9 થી 1 ફ્રી નિદાન સાથે લેબોરેટરી, એક્સરે અને દવાઓની સેવા ઉપલબ્ધ। મગજના સર્જન, મગજના રોગોના નિષ્ણાંત, હાડકાના સર્જન, ડાયાલિસિસ સેવા, પેટના રોગો, ફેફસાના, ડાયાબિટીસના નિષ્ણાંત અને તાત્કાલિક સારવાર ઉપલબ્ધ છે। દર શનિવારે કચ્છના દરેક જ્ઞાતિજનો માટે ફ્રી સેવા। વધુ માહિતી માટે મોબાઈલ નંબર 8866640328 ઉપર સંપર્ક કરો। સ્થળ 7 એરોઝ, મુંદ્રા રોડ, ભુજ। દર્શક મિત્રો, ન્યૂઝ ઓફ કચ્છના સમાચાર હવે ઘેર બેઠા ઉષા કેબલના સથવારે ચેનલ નંબર 17 ઉપર રાત્રે 9:30 થી 10 દરમિયાન જોઈ શકશો।